અચ્છા, શ્રદ્ધા ગોવિંદજીની કૃપાથી લાઈવ થઈ ગયું છે. ઓકે, હરિઓમ. તમારા બધાનું સ્વાગત છે ઇસ્કોન મેંગલુરુ થકી ચાલતા શ્રીમદ ભાગવતમ ના વર્ગમાં. શરૂઆત કરીએ મંગલાચરણથી. હું શેર કરું છું. શ્રી પ્રભુપાદની જય. ओम अज्ञानम तिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्. वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्विताश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिधि नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देशतारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा हरे कृष्ण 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 हरे हरे राम राम हरे राम ओम नमो भगवते वासुदेवाय. ओम वासुदेवाय ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. ओम नमो भगवते वासुदेवाय. नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम्. देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये. शृण्वतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः. विजयन्तः स्तोयभद्राणि विधुनोति सुहृत्सुता. नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया. युवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी.
भगवती भगवती उत्तमश्लोके श्लोके भवति भक्ति नैष्ठिकी भवति नैष्ठिकी। ભગવાનની નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત કરવા આપણે ત્યાં સવાર સવારમાં ગ્રંથ ભાગવતની સેવા કરવા માટે અહીંયા હાજર છીએ. એની પહેલા પણ ઘણા બધા આપણામાંના ભક્તો સવારે વહેલા ઉઠીને મંગળા આરતીમાં નામ પ્રભુની સેવામાં પણ આપવા છે. તો યસ કીર્તિકુમાર પ્રભુ એ નામ પ્રભુમાં ની સેવામાં જે પણ અપાતી છે તેની સવારે આવે એ બધાના નામ રહેશે. हरे कृष्ण प्रभु जी। अनिता गोहिल माता जी, पूनम मंडल माता जी, जितेंद्र गोपेश प्रभु जी, हिरल पाठक माता जी, हिरणमयी केसवी माता जी, रतिलाल ठक्कर प्रभु जी, कुमुद सप्तर्षि माता जी, व्रजरानी विनीता माता जी, रमेश पटेल प्रभु जी, नेहल पंचाल माता जी, नीतू जरीवाला माता जी, जयश्री पटेल माता जी, राजेंद्र प्रधारिया प्रभु जी, जागृति भालिया माता जी, दर्शना भट्ट माता जी, हेतल वसिया माता जी, उषाबेन माता जी सुरती, भाविन पटेल प्रभु जी, अल्पा गौर माता जी, नैना नडियादरा माता जी, मुकेश विपिन विलास कृष्णा प्रभु जी, मीनाबेन रावल माता जी, अमरीशनाथ कृष्णा प्रभु जी, कीर्ति भावसार माता जी, मोना अंधारिया माता जी, हर्षदा विस्पुते माता जी, भूपेंद्र भाई प्रभु जी, विशाल आहिर प्रभु जी, विमला व्रजरानी माता जी, सुशीला भगोरा माता जी, दयान्विता हरिणी माता जी, नैनेश करकर प्रभु जी, ललित कुमार वेद प्रभु जी, मंदाकिनी करुणा माता जी, स्वाति माता जी, किंजल कोली माता जी, सुरेश भाई प्रभु जी, गुरुनाथ फड़के प्रभु जी, कृपाली लाडवा माता जी, रंजन प्रजापति माता जी, टोटल 41 છે પ્રભુજી. હરે કૃષ્ણ. થેન્ક યુ પ્રભુ તમારી સેવા માટે અને જે પણ જગ્યામાં જોડાયા સવારે એ બધાનો પણ આભાર. તો શરૂઆત કરીએ આપણે 2.2.22 હૃદયમાં ભગવાન જે આપણે જોઈ રહ્યા છીએ તો પઠન કરીએ. બે શ્લોક કહેવાનો ટ્રાય કરીશું તો 5 પ્રભુજી 5 માતાજી એવી રીતે કરીશું. તમારી રીતે જે એડજસ્ટ કરી લેજો અને જે અત્યારે ના બોલાવે પાછળનો બરાબર કન્ટિન્યુઅસ બંને શ્લોક હોય દઈશું અને એક્સપ્લેનેશન સાથે આપણે દઈશું. પ્રભુપાદ છે यदि प्रयत्न नृपपारमेष्ठं वैहायसानामृतयद्विहारम् यादि अष्टाधिपत्यं गुणसन्निवाये सहैव गच्छेन्मनसेन्द्रियेषु यदि प्रयासन् नृपपारमेष्ठं वैहायसानामृतयद्विहारम् यादि अष्टाधिपत्यं गुणसन्निवाये सहैव गच्छेन्मनसेन्द्रियेषु यदि प्रयासन् नृपपारमेष्ठं वैहायसानामृतयद्विहारम् यादि अष्टाधिपत्यं गुणसन्निवाये सहैव गच्छेन्मनसेन्द्रियेषु
यदि प्रयास्यन् नृपपारमेष्ठ्यं वैहायशानामुत यद्विहारम् यादि प्रयासन् नृपारमेष्ठ्यम् विहायतानामुपयद्विहारम् अष्टाधिपत्यं गुणसन्निवाये सहैव गच्छेन्मनसेन्द्रिये च यदि प्रयास्यन् नृपपारमेष्ठ्यं वैहायसानामुतयद्विहारम् यादि अष्टाधिपत्यं गुणसन्निवाये सहैव गच्छेन मनसेन्द्रियैश्च यदि प्रयास्यन् नृपपारमेशं वैहायसानामुपयद्विहारम् यादि प्रयास्यं नृपपारमेष्ठ्यं वैहायसानामुपयद्विहारम् अष्टाधिपत्यं गुणसन्निवाये सहैव गच्छेन्मनसेन्द्रियेष्व अष्टाधिपत्यं गुणसन्निवाये सहैव गच्छेन मनसेन्द्रियैश्च यदि प्रयासन् नृपपारमेष्ठ्यम् वेयायसानामुत याद्विहारम् यादि नृपपारमेष्ठ्यं वैहायसानामुतयद्विहारम् अष्टाधिपत्यम् गुणसन्निवाये सहैव गच्छेन मनसेन्द्रियश्च अष्टाधिपत्यं गुणसन्निवाये सहैव गच्छेन मनसेन्द्रियैश्च માતાજી સુઈ શકો છો. यदि प्रयास्यन् नृपपारमेष्ठ्यं वैहायसानामुतयद्विहारम् यदि प्रयास्यं नृपपारमेष्ठ्यं वैहायसानामुतयद्विहारम् अष्टाधिपत्यं गुणसान्निवाये सहैव गच्छेन् मनसेन्द्रियैश्च अष्टाधिपत्यं गुणसन्निवाये सहैव गच्छेन मनसेन्द्रियैश्च यदि प्रयास्यन् नृपपारमेष्ठ्यं वेहायसानामुतयद्विहारम् यादि अष्टाधिपत्यं गुणसन्निवाये सहैव गच्छेन मनसेन्द्रियैश्च अष्टाधिपत्यम् यदि प्रयासन् उपपारमेष्ठ्यं
वैहायसानामृतयद्विहारम् यदीप्यास्यं नृपपारमेस्यं विहाय सालामृतविहारम् अष्टाधिपत्यं गुणसन्निवाये सहेव गच्छे मनसेन्द्रियैः सह अष्टाधिपत्यं गुणसन्निवाये सहैव गच्छेन मनसेन्द्रियैश्च उपपरमेष्टं वैहायसानामुदयद्विहारम् प्रयास्यं नृपपारमेष्ठ्यं वैहाय सानामुदयद्विहारम् सत्यं गुणसन्निधाये सहैव गच्छेन्मनसेन्द्रियः अष्टाधिपत्यं गुणसन्निवाये सहैव गच्छेन मनसेन्द्रियैश्च શબ્દાર્થ જોઈએ બાકીનો બહુ બધા બીજા શ્લોકમાં શબ્દાર્થ જોઈએ આપણે पतालमिश्रयं वैहायसानामुदयद्विहारम् अष्टाधिपत्यं માઈક ઓન થઈ ગયું છે મારી. કાંઈ નહીં માતાજી, નેક્સ્ટ શું કહી તો તમે આપણે શબ્દાર્થ તરફ આગળ વધીએ. યદી જો કે यदि जो के પ્રયાસન ઈચ્છા રાખીને प्रयास्यं इच्छा રાખીને ધ્રુવ હે રાજા નૃપ હે રાજા પારમેષ્ઠ્યમ ભૌતિક જગતનો શાસક ગ્રહ પારમેષ્ઠ્યમ ભૌતિક જગતનો શાસક ગ્રહ વૈહાય સાનામ વૈહાયસ નામના જીવો વૈહાયસાનામ વૈહાયસ નામના જીવો જીવો પુત એમ કહેવાય છે પૂત એમ કહેવાય છે યત જે છે યત જે છે વિહારમ આનંદનું સ્થાન વિહારમ અષ્ટ આધિપત્યમ અષ્ટ સિદ્ધિઓ ઉપર પ્રભુત્વ મેળવવું અષ્ટાધિપત્યમ અષ્ટસિદ્ધિઓ પર પ્રભુત્વ મેળવવું ગુણ સંનિવાયે પ્રકૃતિના ત્રણ ગુણોના જગતમાં ગુણ સન્નિવાયે પ્રકૃતિના ત્રણ ગુણોના જગતમાં સહ ની સાથે સાથે એવ ખરેખર ગચ્છેત જવું જોઈએ જવું જોઈએ મનસા મનની સાથે મનસા મનની સાથે ઇન્દ્રિયે અને ઇન્દ્રિયો ઇન્દ્રિય અને ઇન્દ્રિયો ચ પણ ચ અનુવાદ જોઈએ. અનુવાદ શિવ પ્રભુપાદ દ્વારા શિવ પ્રભુપાદનો છે. હે રાજા, છતાં જો યોગીને વધારે ઉચ્ચ પ્રકારના સુખો ભોગવવા માટે સર્વોચ્ચ ગ્રહ મંડળ બ્રહ્મલોકમાં જવાની, અષ્ટ મહાસિદ્ધિઓને પ્રાપ્ત કરવાની, અંતરિક્ષમાં વૈહાયસો સાથે યાત્રા કરવાની અથવા રક્ષાવિધિ ગ્રહોમાંથી એકમાં સ્થાન પ્રાપ્ત કરવાની ઈચ્છા હોય તો તેણે ભૌતિક ઘડતર વાળા મન અને ઇન્દ્રિયોને પણ સાથે લઈ જવા પડે છે. પરેશ કુમાર પ્રભુ ભાવાર્થ રહેજો. हरे कृष्ण प्रभु जी. भावार्थ बाय हिज डिवाइन श्री शिला प्रभुपादની જય. ઉર્ધ્વ કક્ષાના ગ્રહ મંડળોમાં નીચેની કક્ષામાં રહેલા ગ્રહ મંડળો કરતા
ભૌતિક સુખો ભોગવવાની સગવડો હજારો ગણી વધારે છે. સર્વોચ્ચ ગ્રહ મંડળોમાં બ્રહ્મલોક અને દેવલોક જેવા ગ્રહો આવેલા છે અને તે બધા મહરલોકની બહાર આવેલા છે. તે ગ્રહોના નિવાસીઓને યોગની પૂર્ણતાથી મળતી 8 પ્રકારની સિદ્ધિઓનો અધિકાર મળેલો છે. યોગની પૂર્ણતા માટેની હઠ યોગની પ્રક્રિયાઓનો યોગાભ્યાસ તેમને કરવો પડતો નથી અને અણુ જેટલા સૂક્ષ્મ થવાની એટલે કે અણિમા સિદ્ધિ કે પીછાથી પણ હલકા થવાની એટલે કે લઘિમા સિદ્ધિ શક્તિ પ્રાપ્ત કરવી પડતી નથી. તેમજ કોઈ પણ વસ્તુ યા સર્વ વસ્તુઓ ગમે ત્યાંથી કે સર્વ સ્થાનોમાંથી મેળવવાની એટલે કે પ્રાપ્તિ સિદ્ધિ, સૌથી ભારેથી પણ ભારે થવાની એટલે કે મહિમા સિદ્ધિ, ઈચ્છાનુસાર કંઈક અદ્ભુત સર્જવાની કે કશાકનો વિનાશ કરવાની એટલે કે ઈશિત્વ સિદ્ધિ, બધા જ ભૌતિક તત્વો ઉપર નિયંત્રણ કરવાની એટલે કે વસિતા સિદ્ધિ, કોઈ પણ ઈચ્છા કદાપી અસફળ ન થાય એવી શક્તિ એટલે કે પ્રાકામ્ય સિદ્ધિ ની અથવા ઈચ્છા થાય એવું રૂપ કે આકાર ધારણ કરવાની એટલે કે કામ વસાયિતા સિદ્ધિ વગેરે સિદ્ધિઓ તેમને પ્રાપ્ત કરવી પડતી નથી. ઉર્ધ્વલોકના નિવાસીઓને આ સર્વ સિદ્ધિઓ કુદરતી બક્ષિસોની જેમ તેમજ સાધારણ રીતે પ્રાપ્ત થયેલી હોય છે. બાહ્યાવકાશમાં ભ્રમણ કરવા માટે તેમને કોઈ યાંત્રિક સહાયની જરૂર રહેતી નથી અને તેઓ એક ગ્રહથી બીજા ગ્રહ પર નિમિષ માત્રમાં તેમની ઈચ્છાનુસાર હરી શકે છે. પૃથ્વી લોકના વાસીઓ અંતરિક્ષ યાન જેવા યાંત્રિક વાહન વગર નજીકના ગ્રહ ઉપર પણ જઈ શકતા નથી, પરંતુ ઉર્ધ્વલોકના ઉચ્ચ સામર્થ્ય વાળા નિવાસીઓ સહજતાથી બધું કરી શકે છે. આવા ગ્રહ મંડળોમાં વાસ્તવિકપણે શું છે તેનો અનુભવ કરવાની જિજ્ઞાસા સામાન્ય રીતે ભૌતિકતાવાદીઓને હોવાને કારણે તે દરેક બાબત જાતે જોવાની ઈચ્છા રાખે છે. જેમ જિજ્ઞાસા વૃત્તિ વાળા મનુષ્યો પ્રત્યક્ષ સ્થાનિક અનુભવ મેળવવા દુનિયાભરનો પ્રવાસ કરે છે, તેમ ઓછી બુદ્ધિનો અધ્યાત્મવાદી પણ જેના વિશે ઘણી વિસ્મયકારક વાતો સાંભળી હોય તેવા આ ગ્રહ મંડળોનો અનુભવ લેવાની ઈચ્છા રાખે છે. તો પણ યોગી પુરુષ તેના વર્તમાન ભૌતિકતા યુક્ત મન અને ઇન્દ્રિયો સાથે ત્યાં જઈને તેની ઈચ્છા પૂર્ણ કરી શકે છે. ભૌતિક જગત પર પ્રભુત્વ મેળવવું એ ભૌતિકતા વાળા મનનું મુખ્ય લક્ષણ છે અને ઉપયુક્ત સર્વસિદ્ધિઓ જગત ઉપરના વર્ચસ્વના અંગભૂત લક્ષણો છે. ભગવત ભક્તોને મિથ્યા અને ક્ષણજીવી ઘટના ઉપર આધિપત્ય રાખવાની મહત્વાકાંક્ષા હોતી નથી. એથી ઉલટું ભક્તને તો સર્વોપરી અધિપતિ ભગવાનના આધિપત્યમાં રહેવાની ઈચ્છા હોય છે. એ સર્વોપરી પ્રભુ ભગવાનની સેવાની ઈચ્છા આધ્યાત્મિક અથવા દિવ્ય છે અને દિવ્ય ધામમાં પ્રવેશ મેળવવા માટે મન અને ઇન્દ્રિયોનું આવું શુદ્ધિકરણ મનુષ્ય પ્રાપ્ત કરવું પડે છે. ભૌતિકતા યુક્ત મન સાથે મનુષ્યનો બ્રહ્માંડના સર્વોત્તમ લોકમાં જઈ શકે છે, પરંતુ ભગવાનના ધામમાં કોઈ પ્રવેશી શકતું નથી. ઇન્દ્રિયોનું શુદ્ધિકરણ આધ્યાત્મિક રીતે ત્યારે જ થાય જ્યારે તે ઇન્દ્રિય ઉપભોગોથી અલિપ્ત બને. ઇન્દ્રિયો કાર્યરત રહે એ જરૂરી છે અને જ્યારે ભગવાનની દિવ્ય પ્રેમભરી સેવાના કાર્યમાં ઇન્દ્રિયો પુરોવાઈ જાય છે ત્યારે ભૌતિક દૂષણોથી દૂષિત થવાનો સંભવ તેમને રહેતો નથી. હરે કૃષ્ણ પ્રભુજી. શિલા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ પ્રભુ. ઓમ જ્ઞાનાંજનસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મિલિतं येन તસ્मै શ્રી ગુણવે નમઃ. સરસ પર્પઝ છે આઈ ઓપનિંગ. 23rd પણ સાથે લઈએ, વધારે નથી એમાં, અને પછી સાથે ડિસ્કસ કરીએ આપણે. જેમને આગળનો શ્લોક બાકી હોય બોલાવી શકે છે. શેર કરું છું. ઓકે, સ્ક્રીન દેખાતી હશે. શરૂઆત કરી. યોગેશ્વરાણામ ગતિમાહુરંત મહેશ
એક મિનિટ આમાં હરોળ છે જરા. ઓકે, જે થર્ડ લાઈન જે છે સેક્ટર ફર્સ્ટ મતલબ સેકન્ડ પદનું જે પાર્ટ, તો શરૂઆત કરીએ. યોગેશ્વરાણામ ગતિમાહુરંત બહિર્લોક્યા પવનાન્યરાત્માનામ. ગતિમાહુરંત કર્મભિષ્ટાન ગતિમાન બ્રુવન્તિ વિદ્યા યોગ સમાધિભાજા. કર્મભિષ્ટાન ગતિમાન બ્રુવન્તિ સમાધિભાજમ. યોગેશ્વરાણામ ગતિમાહુરંત બહિર્લોક્યા પવનાંતરાત્મનામ. યોગેશ્વરાણામ ગતિમાહુરંત બહિર્લોક્યા પવનાંતરાત્મનામ. કર્મભિષ્ટામ ગતિમાન બ્રુવન્તિ વિદ્યાત યોગો સમાધિભાજામ. કર્મભિષ્ટાન ગતિમાન બ્રુવન્તિ વિદ્યાત યોગ સમાધિભાજમ. યોગેશ્વરાણામ ગતિમાહુરંત બહિર્લોક્યા પવનાંતરાત્મનામ. યોગેશ્વરાણામ ગતિમાહુરંત બહિર્લોક્યા પવનાંતરાત્મનામ. ન કર્મભિષ્ટામ ગતિમાન બ્રુવન્તિ વિદ્યાત યોગ સમાધિભાજામ. કર્મભિષ્ટાન ગતિમાન બ્રુવન્તિ વિદ્યાત યોગ સમાધિભાજામ. પ્રભુજી જોઈ શકે છે. થઈ ગયા હોય તો પછી માતાજી તરફ આગળ વધી આપણે. એનીવન પ્રભુજી? યસ માતાજી, કોઈ બાકી હોય તો હોય. કોઈને રિપીટ રહેવું હોય તો પણ હોય. પાંચથી વધારે માતાજી સાથે. યોગેશ્વરાણામ ગતિમાહુરંત બહિસ્ત્રીલોક્યા પવનાંતરાત્મનમ. ન કર્મભિસ્તામ ગતિમા પ્રુવંતિ વિદ્યા તપો યોગ સમાધિભાજામ. ના કર્મ યોગેશ્વરાણામ ગતિમાહુરંતર બહિસ્ત્રીલોક્યા પવનાંતરાત્મનામ. યોગેશ્વરાણામ ગતિમાહુરંતર બહિસ્ત્રીલોક્યા પવનાંતરાત્મનામ. ના કર્મભિષ્ટામ ગતિમામ નુવંતિ વિદ્યા તપો યોગ સમાધિભાજામ. કર્મભિસ્તામ ગતિમા પ્રુવંતિ વિદ્યા તપો યોગ સમાધિભાજામ. યોગેશ્વરાણામ ગતિમાહુરંત બહિર્લોક્યા પવનાંતરાત્મનામ.
योगेश्वराणां गतिमाहुरन्तः बहिस्त्रिलोक्याः पवनान्तरात्मना न कर्मभीष्टां गतिमाप्नुवन्ति विद्या तपो योग समाधिबाधाम् न कर्मभिस्तां गतिमाप्नुवन्ति विद्या तपो योगसमाधिभाजाम् माताजी योगेश्वराणां गतिमाहुरन्तः बहिस्त्रिलोक्या पवनान्तरात्मनाम् योगेश्वराणां गतिमाहुरन्तः बहिस्त्रिलोक्याः पवनान्तरात्मना न कर्मभिस्तां गतिमाप्नुवन्ति विद्या तपो योग समाधिभाजाम् न कर्मभिस्तां गतिमाप्नुवन्ति विद्या तपो योगसमाधिभाजाम् ઓકે શબ્દાર્થ જોઈએ આપણે યોગેશ્વરાણામ મહાન સંતોનું અનેક ભક્તોનું યોગેશ્વરાણામ મહાન સંતોનું અને ભક્તોનું ગતિમ ગંતવ્ય સ્થાન ગતિમ ગંતવ્ય સ્થાન આહુહુ એમ કહેવાય છે આહુ કહેવાય છે અંત અંદર અંતઃ બહિ બહાર બહિ બહાર ત્રિલોક્યાહ ત્રણ લોકનું ત્રિલોક્યાહ પવન અંતઃ વાયુની અંદર પવન વાયુની અંદર આત્મનામ સૂક્ષ્મ શરીરનું આત્મનામ સૂક્ષ્મ શરીરનું ન કદી નહીં કદી નહીં કર્મભિ સકામ કર્મો વડે કર્મભિ સકામ કર્મો વડે કામ તે તામ તે ગતિમ ઝડપ ઝડપ આપનું વંતી પ્રાપ્ત કરે છે આપણું વંતી પ્રાપ્ત કરે છે વિદ્યા ભક્તિમય સેવા વિદ્યા ભક્તિમય સેવા તપ તપ તપઃ યોગ યોગ શક્તિ યોગ શક્તિ શક્તિ સમાધિ જ્ઞાન સમાધિ જ્ઞાન ભાજાપ જેવો કરે છે ભાજાપ કરે છે અનુવાદ લઈએ અનુવાદ શિવ પ્રભુપાદ દ્વારા શિવ પ્રભુપાદની છે અધ્યાત્મ વેતાઓ આધ્યાત્મિક દેહ વિશે ચિંતનશીલ હોય છે તેથી તેમની ભક્તિમય સેવા તપ યોગ શક્તિ અને આધ્યાત્મિક જ્ઞાનના બળ વડે તેઓ તેમનું ભૌતિક લોકોમાં અંદર કે બહાર વિચરવું અનિયંત્રિત હોય છે સકામ કર્મ કરનારા અથવા સ્થૂળ ભૌતિકતાવાદીઓ આમ નિરંકુશપણે ક્યારેય વિચરી શકતા નથી સંદીપ કુમાર પ્રભુ ભાવાર્થ છે यस प्रभु जी हरे कृष्ण प्रभु जी धन्यवाद प्रणाम भावार्थ बाय श्री लयसी वेदांत स्वामी प्रभुपाद जी नो जय યાંત્રિક વાહનો વડે અન્ય ગ્રહો સુધી જવાનો ભૌતિક વૈજ્ઞાનિકનો પ્રયાસ એ માત્ર વૃથા પ્રયત્ન છે તો પણ સત્કર્મો વડે મનુષ્ય સ્વર્ગ લોકમાં જઈ શકે છે પરંતુ આવા યાંત્રિક કે ભૌતિક સ્થૂળ કે સૂક્ષ્મ કર્મો વડે મનુષ્ય સ્વર્ગ અથવા જનલોકથી આગળ જવાની આશા કદાપી રાખી શકે નહીં જે અધ્યાત્મવાદીઓને સ્થૂળ ભૌતિક દેહ સાથે કશી નિસ્બત હોતી નથી તેઓ ભૌતિક લોકની અંદર કે તેની પેલે પાર ગમે ત્યાં સુધી જઈ શકે છે પરંતુ આવા યાંત્રિક કે ભૌતિક સ્થૂળ કે સૂક્ષ્મ કર્મો વડે મનુષ્ય સ્વર્ગ અથવા જનલોકથી આગળ જવાની આશા કદાપી રાખી શકે નહીં જે અધ્યાત્મવાદીઓને
સ્થૂળ ભૌતિક દેહ સાથે કશી નિસ્બત હોતી નથી, તેઓ ભૌતિક લોકોની અંદર કે તેની પેલે પાર ગમે ત્યાં આવી જઈ શકે છે. ભૌતિક લોકોમાં તેઓ મહર, જન, તપસ અને સત્યલોકના ગ્રહ મંડળોમાં ફરી શકે છે, અને ભૌતિક લોકોની પાર તેઓ નિરંકુશ અવકાશ માનવો તરીકે વૈકુંઠ લોકમાં જઈ શકે છે. આવા અવકાશ માનવોમાં નારદ મુનિ એક ઉદાહરણ રૂપ છે. યોગીઓમાં દુર્વાસા મુનિ આવા એક યોગી છે. ભક્તિમય સેવા, તપશ્ચર્યા, યોગ શક્તિ અને દિવ્ય જ્ઞાનના બળ વડે કોઈ પણ મનુષ્ય નારદ મુનિ કે દુર્વાસા મુનિ જેવી અવકાશ ગતિ મેળવી શકે છે. કહેવાય છે કે દુર્વાસા મુનિએ સંપૂર્ણ ભૌતિક અવકાશ અને આંશિક રીતે આધ્યાત્મિક અવકાશની યાત્રા એક જ વર્ષમાં કરી હતી. અધ્યાત્મવાદીઓ જેવી ઝડપી ગતિ સ્થૂળ કે સૂક્ષ્મ ભૌતિકવાદીઓ કદાપી મેળવી શકતા નથી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. જ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાંજનસ્ય વાક્યા ચક્ષુર્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. યસ, આપણે બે કન્ટિન્યુટીમાં શ્લોક જોઈશું કે કેવી રીતે આપણે જે હૃદયમાં ભગવાન અત્યારે આગળ વધી રહ્યો છે, તો કનેક્શન શું છે કે પાછળના શ્લોકોનું કે કેવી રીતે આપણે જે આગળના શ્લોકમાં નથી એ કેવી રીતે કનેક્ટ કરી શકાય. તો આગળના શ્લોકોમાં આપણે જોયું કે ક્રમ મુક્તિ નો આપણે ડિસ્કશન કરીશું. તો એમાં વાસનાનો નાશ કરવાનું પહેલા કીધેલું છે કે જે પણ તમારી ભૌતિક વાસના હોય એને તમારે નાશ કરવાનો, પછી જુદા દ્વારને પગની પાનીથી અવરોધવાની અને અવરોધીને જે પણ આપણો પ્રાણવાયુ જે છે એને ઉપર ઉઠાવવાનો છે અહીંયા સુધી બે ભ્રમરોની વચ્ચે, પણ ગ્રેજ્યુઅલી કેવી રીતે ડાયરેક્ટ, બરાબર. તો એમાં પણ આપણને ક્રોનોલોજી આપી છે સુખદેવજીએ કે ઉપરથી પછી નાભી સુધી, નાભીથી પછી હૃદય સુધી, હૃદયથી પછી વક્ષ સ્થળ સુધી, વક્ષ સ્થળથી પછી પ્રાણવાયુને ઉપર ચડાવવાનો, ભ્રમરની વચ્ચે વાવીને ત્યાં સ્થિર કરવાનો આપણે, અને ધીરે ધીરે સ્થિર કરવાનો. અને એ જે પણ આપણા 7 દ્વારો જે છે બધાને ખ્યાલ છે, 2 કાન, 2 નાક, 2 આંખ અને 1 મોં. એ યુઝ્યુઅલી જ્યારે પણ પ્રાણ નીકળતો હોય છે તો મોસ્ટલી અહીંયાથી પ્રાણ નીકળી જતો હોય છે. પણ જે યોગીજનો માટે જે પ્રિસ્ક્રિપ્શન આપી છે કે કેવી રીતે આપણે જીવ છોડવો જોઈએ, તો એમને આવી રીતે અહીંયા જીવ પ્રાણવાયુને કંટ્રોલ કરીને ત્યાંથી આપણે પછી એકદમ ત્યારે ભૌતિક ઈચ્છાઓ જ્યારે હોય એ પોઈન્ટ ઉપર પણ એને મેક શ્યોર કરવાનું છે કે ભૌતિક ઈચ્છાઓ કાંઈ રહી ના જાય, બરાબર. કેમ કે ત્યાં આવ્યા પછી જે પણ ઈચ્છા 101% પૂરી થશે. તો એ ડબલ કન્ફર્મ કરવાનું છે આપણે કે ત્યારે કોઈ પણ ભૌતિક ઈચ્છાઓ ના હતા, અને પછી ટાળવાથી ઉપર આપણે જે આપણે પ્રાણ ત્યાગ કરીએ છીએ તો એવી રીતે કરવાનું છે. એ વખતે ભગવાનના ધામનું વખતે સાધવાનું, અને પછી જ ટાળવાથી જે બહાર નીકળવું જોઈએ. તો ત્યાં સુધી આપણે જોયું હતું. અને આજના શ્લોકમાં શું કહે છે કે આજના શ્લોકમાં કહે છે કે જે પણ યોગીજનો જે છે, મતલબ જે કઠ યોગી નહીં, વાત નથી અહીંયા, જે ભક્તિ યોગમાં જે ઉન્નતિ કરી રહ્યા છે એમની વાત છે કે અહીંયા જે એ લોકો જે છે એ પણ મતલબ જ્યાં સુધી એક પોઈન્ટ જે હતો ને અહીંયા સુધી આપણે પ્રાણવાયુને કંટ્રોલ કરવાનો, ત્યાં સુધી એ વખતે તમારા જે આગળ કીધું એમ ભૌતિક ઈચ્છા કાંઈ ના હોવી જોઈએ. નહીતર શું થાય, ભૌતિક ઈચ્છા થાય, મતલબ ફિલોસોફી એવી છે, મતલબ એવું જ છે કીધેલું છે આપણા સ્ક્રિપ્ચરમાં કે જ્યારે તમે ભગવાનના ધામનું જ્યારે ધ્યાન ધરો તો ત્યારે તમારે જે સ્થૂળ શરીર છે તો ડેફિનેટલી પ્રોબેબલી આપણે મતલબ આપણે જોઈએ છે એ અહીંયા છોડીને જ જઈએ છીએ. પણ જ્યારે તમે આધ્યાત્મિક જે શરીરનું તમે પ્રાપ્તિ કરવાના હો ને ત્યારે સૂક્ષ્મ શરીર પણ આપણે છોડીને જઈએ છીએ. આ મતલબ કોઈ પણ જેવા તેવાની મતલબ કામ નથી. આના માટે બહુ સારી રીતે ઉન્નત થવું જોઈએ, અને તો પછી જ આ શક્ય બને, બરાબર.
નહીં તો શું થાય? માની લો કે કાંઈ ઈચ્છા રહી ગઈ કે આખી જિંદગી કર્યું, યોગ કર્યો, હાથ કર્યો, હઠયોગ કરીને પણ અહીંયા બધું કંટ્રોલ કરતા શીખી દીધું આપણે પ્રાણવાયુને કેવી રીતે કરવાનું, ને તો પણ પછી લાસ્ટમાં તો કાંઈ ઈચ્છા રહી ગઈ કે મારા છોકરાને મેરેજ થતા જોવા છે, કે મારું ઘર બની જતા જોવું છે, કે કાંઈ પણ, કે એનાથી આપણે ઉચ્ચ જોઈએ તો કે સ્વર્ગનું સુખ માનવું છે, કે સ્વર્ગના જાંબુ તો બહુ ફેમસ છે, એને ચાખીએ, કે ત્યાંનું ગોળ એકદમ અચંબિત કરી નાખવાનું છે તો એને પહેરીને જોઈએ, એવી કાંઈ પણ થોડી પણ કોર્નરમાં થોડી પણ ઈચ્છા રહી ગઈ તો એ ડેફિનેટલી તમારું ગંતવ્ય ત્યાં જ રહી જાય. બરાબર. તો એ બધાને માઇનસ કરીને મતલબ એક ટાઈપનું આપણે માર્જનમ કરવાનું છે કે ખાલી એક ને એક વસ્તુ કે શું કે ભગવાનના ધામની જે છે ઈચ્છા એ જ રહે. બરાબર. નહીં તો શું થાય, કેમ કે આવી ભૌતિક કંઈ પણ થાય ને તો એ તમારે પ્રભુપાદે અનુવાદમાં પણ લખ્યું છે કે તમારે એક સૂક્ષ્મ જે શરીર જે છે એને સાથે વહી જવું પડે, એની સાથે તમારું મન પણ આવે છે, અને ઇન્દ્રિયો જે કહેવાય ને એને મનને અંદર આપણે કન્સિડર કરતા હોઈએ તો એ પણ સાથે આવે, અને એ સાથે આવે એટલે તમારી જે ગોલોકધામની ટિકિટ છે લિમિટેડ થઈ જાય. માની લો કે આપણે મેંગુર જવાના છે તો મેંગુર એક આધ્યાત્મિક સ્થળ તરીકે આપણે કન્સિડર કરીએ છીએ, જે મેથ્સમાં ધારતા હોય ને સ્પોર્સ એવી રીતે, તો એવી રીતે છે. અને માની લો કે વચ્ચે કાંઈ ટ્રેનમાં જર્ની કરી રહ્યા છે આપણે, અને વચ્ચે કાંઈ તમારી જે ભૌતિક ઈચ્છાઓ રહી ગઈ તો તમારી ટ્રેનની ટિકિટ કપાઈ જશે મેંગુરથી, ત્યાં સુધી આવી જશે મડગાંવ સુધી. જાઓ તમારે ભૌતિકતા માણવી છે, જાઓ ગોવા જઈ જાઓ. બરાબર. તો એ તમારું જે પણ ગોલ છે એ તમને મળતો નથી. બરાબર. તો આ એક એક્ઝામ્પલ હતું કેવી રીતે સમજી શકીએ. એ પછી તમારે મતલબ કેવું કે જે તમે અનુવાદની જે છેલ્લી લાઈન વાંચશો ને તો એમાં લખેલું છે કે રક્ષાવિધિ ગ્રહમાં એક અને જે છેલ્લા વર્ડ વાંચો, છેલ્લી લાઈન કે ઇન્દ્રિયો અને ભૌતિક ઘડતર વાળા મનને પણ સાથે લઈ જવા પડે છે. બરાબર. આમ રહી જાય છે અને રહી જવા પડે છે, બંનેનો તમે એનો ટોન સમજી શકો છો કે જબરદસ્તીથી થોપવામાં આવે છે. મતલબ જે કૂદી જતો હોય એક સીધો કૂદી જતો હોય, એની પર સામાન લઈને જતો હોય તો કેવું એને કરવું પડે છે, જવું પડે છે. તો આ ટોન સમજવાનો છે કે આપણે કેવી રીતે આપણી કોન્શિયસનેસને ડેવલપ કરવી જોઈએ. બરાબર. તો આ રીતનું છે. બીજા બધા ઓપ્યુલન્સ બતાવે છે આપણને ઉદરવોગના, જે યુઝ્યુઅલી આપણે ફક્ત ચલો એનાથી એટ્રેક્ટ થતા નથી, કે એનાથી આકર્ષિત થઈને લાસ્ટ ટાઈમમાં એની આપણે ચિંતન કરતા નથી. તો એના સિવાય 8 સિદ્ધિઓનું પણ પ્રભુપાદે ભાવાર્થમાં આપેલું છે કે અણીમાં કે અણુ કરતા નાના થવાની, ગતિમાં કે ઈચ્છા કરતા હલકા થવાની, એ પ્રાપ્તિ સિદ્ધિ છે કે કોઈ પણ વસ્તુને ગમે ત્યાંથી મેળવી લેવાનું. મહિમા છે કે એકદમ ભારે થવાની, વજનદાર. અને ઈશિત્વ કરીને પછી કે સર્જન કે નાશ કરવાની, કઈ પણ વશીકરણની જે વશીતા સિદ્ધિ છે, પ્રાકામ્ય કે કોઈ પણ કાર્ય સફળ જ થાય એવી કોઈ પણ કાર્ય કે કોઈ પણ ઈચ્છા તમે જે ધારો, જે ઈચ્છો એ સફળ થાય, એ પણ પ્રાકામ્ય સિદ્ધિ છે. કામ પતાયતા કે રૂપ ધારણ કરવાની સિદ્ધિ આપણે જોઈએ છે કે ઘણા આપણા પિક્ચરમાં ઘણી બધી વાર્તાઓમાં, કથાઓમાં પણ જોતા હોઈએ છીએ કે આને આનું રૂપ ધારણ કર્યું, આને આનું રૂપ ધારણ કર્યું. તો ધીસ ઇઝ કોમન. મતલબ તમે કોઈ પણ યોગ સિદ્ધિ વડે આ મેળવી શકો છો, પણ એઝ એ ડીઓટી, એઝ એ ભક્ત તમારે આ બધાથી ઉપર આવવાનું એ આપણને શ્રીમદ ભાગવતમમાં સુખદેવજી આપણને સમજાવે છે કે તમારો ક્લેરિટી આપે. કેમ કે આ બધું પોસિબલ છે. ડેફિનેટલી કળિયુગમાં થોડું મુશ્કેલ છે, કેમ કે કળિયુગના મનુષ્યની જીવન અવધિ અને એમની જે કહેવાય ને કે પેશન્સ એકદમ બહુ નૈવત જેવી છે. પણ આપણે જાણીએ છીએ કે પાસ્ટમાં આ બધું અલગ અલગ જાતની સિદ્ધિઓ બધાની જોડે હોતી હોય છે. અને અત્યારે પણ તમે જુઓ ને તો ઘણા તમે જોતા હશો કે અહીં મતલબ મિરેકલ કરીને બતાવે છે. ઇવન એમાં ઘણા બધા દંભી પણ હોય છે, પણ એ બધાની વાત છોડીએ તો પણ આપણા ગુરુ મહારાજ છે અને સિનિયર ડિવોટીસ જે છે, ગોપાલ કૃષ્ણ જે એમનો ભાવ જે હતો એ એમનું પણ બધાને ખ્યાલ છે કે એમની જોડે પણ
સિદ્ધિઓ હતી, ભલે બહાર કોઈને બતાવે નહીં, જે એમના મતલબ લેક્ચરના કે એમના ડાયરેક્ટલી ઓર ઇનડાયરેક્ટલી કોન્ટેક્ટમાં હશે ને એમને ખ્યાલ હશે કે શું સિદ્ધિ હતી. એનીવેઝ, તો આપણે એ બધાથી ફરક થવાનું છે. એ સિદ્ધિ માટે નહીં, પણ આપણે ભગવાનના ધામ માટે ઈચ્છા રાખવાની, એવું સુખદેવજી કહે છે અને એવું પ્રભુપાદ એમના શબ્દો થકી આપણને સમજાવે છે. બરાબર. એના સિવાય એવું કહે છે કે આ બધી ઓપ્યુલન્સ જોઈને જે ભૌતિકતાવાદી હોય એમનાથી આકર્ષાય છે કે કેવી રીતે ત્યાં જઈએ ને કેવી રીતે આપણે એ બધું ભોગવવાનું કે એને કંટ્રોલ કરવાનો ટ્રાય કરીએ. બરાબર. તો ભક્તોનો ભાવ શું હોય છે, ભક્તોની કોન્શિયસનેસ શું હોય છે કે એમની કદી પણ ઈચ્છા આધિપત્યની હોતી નથી કે કોઈને પણ કંટ્રોલ નથી કરવું આપણે. બરાબર. તો ભક્તોની ઈચ્છા શું હોય છે કે ભગવાનના આધિપત્યમાં રહેવાની ઈચ્છા છે. અને આ જે ઈચ્છા જે છે એ આપણી જે ઇન્દ્રિયો જે હોય, જે પણ આપણી સેન્સીસ હોય એની પ્યોરિફિકેશન કરે છે. એક વખત પ્યોરિફાય થાય ઇન્દ્રિયો, ત્યારે આપણે આધ્યાત્મિક જે બોડી કહેવાય, શરીર, એ દિવ્ય શરીર કહેવાય કે આપણે જોતા હોઈએ છીએ ને કે ભગવાનના જેવું ચતુર્ભુજ સ્વરૂપ હોય છે ભગવાનના ધામમાં બધાનું જ, બધા જ ભગવાન જેવા દેખાતા હોય છે. તો એ શરીર ક્યારે મળે છે કે જ્યારે ઇન્દ્રિયોનું શુદ્ધિકરણ થાય ત્યારે, જ્યારે મનમાં ભૌતિક ઈચ્છાઓનો મેલ હોય ત્યાં સુધી એ તમારી ટિકિટ ગોવા સુધી જાય, ગોવાથી મેંગલોર જાય જ. બરાબર. એવી રીતે તમે ગોલોકધામ સુધી તમે જઈ જ ના શકો. તો એ ઇન્દ્રિયોનું શુદ્ધિકરણ જરૂરી છે. તો ઘણે પણ આપણે ઇવન ભૌતિક જગતમાં પણ જોતા હોઈએ છીએ, તો મંદિરમાં કે ટેમ્પલમાં જરૂરી જ વસ્તુ છે જોકે હોય છે કે બધા મતલબ મોસ્ટલી સમજતા હોય છે કે જે આપણી શૌચમ, જે આંતરિક અને બાહ્ય શૌચમ જોઈએ છે, તો એમાં એટલીસ્ટ બાહ્ય શૌચમ તો જરૂરી જ છે કે બધા નાહીને જવું, કપડાં પહેરીને જવું, એ બધી જે ગાઈડલાઇન્સ છે આપણે પણ સમજતા હોઈએ. તો ટેમ્પલમાં અહીંયા ભૌતિક જગતમાં આપણે પાડી શકીએ છીએ, તો આધ્યાત્મિક જગતમાં કેમ? બરાબર. તો એના માટે પણ આપણે જે આંતરિક શૌચમ જે છે, ઇન્દ્રિયોનું શૌચમ, એ શુદ્ધિકરણ કરવું પડે અને ભગવાનના આધિપત્યમાં રહેવાની, એમની સેવા કરવાની ઈચ્છાઓથી જ આવી શકે છે. અને ઇન્દ્રિયો એવું નથી કે ઇન્દ્રિયોને શુદ્ધિકરણ કરવું એટલે ઇન્દ્રિયોને મતલબ નિષ્ક્રિય કરી દેવાનું કે એવું જરા પણ મિનિંગ નથી. એમની પર કંટ્રોલ લેવાનો છે આપણે, જે આપણે રથ અને ઘોડાવાળું જે મનનું અને એ બધું જોઈએ છે ને, રથને સારથી વાળું એના વધી 18 ડેઝમાં, એ રીતે એને નિષ્ક્રિય નથી કરી દેવાનું. કે ઘણા લોકો આને અલગ રીતે લે છે કે એને નિષ્ક્રિય કરી દેવાનું. તો ઇન્દ્રિય નિષ્ક્રિય નથી કરવાની, પણ ઇન્દ્રિયોનું જે કામ જે છે એને ભગવાનનો પ્રેમ પ્રાપ્ત થાય એ રીતે ભગવત સેવામાં વાળવાની છે. કેમ કે એક વખત તમારું આધ્યાત્મિક જીવ શરીર મળી જશે ત્યારે તો બધી ઇન્દ્રિયો ભગવાનના માટે જ લગાવવાની છે. અને એ જ રીતે આપણે આગળ સ્પિરિચ્યુઅલ પ્રોગ્રેસ કરવું જોઈએ. બરાબર. તો ભક્તિ યોગ થકી ભગવાનનો પ્રેમ પ્રાપ્ત કરી શકાય. તો આવી રીતે આપણે ભગવદ્ ગીતા 7.17 નો પણ એમાં રેફરન્સ હતો કે તેષામ જ્ઞાની નિત્યયુક્તા, અને એમાં જે હતું કે લાસ્ટ પદ હતું કે સચ મમ પ્રિય, એટલે કે જે જ્ઞાન થકી કે જે ભક્તિ યોગ થકી જે મારી પૂજા કરે છે, હું એને પ્રિય છું ને તે મને પ્રિય છે. ભગવાન ભગવદ્ ગીતામાં 7.17 માં પણ આપી દેવું છે. તો યસ, 8 વાગી ગયા છે. બીજી 5 થી 10 મિનિટ રહેશે, એનાથી વધારે નહીં હોય. તો 23rd નું પણ આપણે એનું એક્સટેન્શન જોઈ લઈએ કે કેવી રીતે હતું. કે આમાં પણ 22 માં પણ કીધેલું છે કે વધારે જવું હોય તો કેવી રીતે વિચરણ કરે. બધા ઓપ્યુલન્સ તો આપણે જોયા, સાંભળ્યા, આપણે ભગવદ્ ગીતા ભાગવતમના ક્લાસ કર્યા, એનો ટેક અવે શું લેવાનો એ ખબર હોવી જોઈએ ને આપણને. ભાગવતમાં આવ્યા અત્યારે જોયું કે મતલબ આ શ્લોકમાંથી મતલબ કેવું કે બધાની અલગ અલગ કોન્શિયસનેસ હોય, બધાની અલગ અલગ ગ્રાસ્પિંગ પાવર હોય કે આ શ્લોકમાંથી મારે શું લેવાનું છે. તો એમાંથી અણીમાં લઘીમાં કે હું આ બની જાઉં તે બની જાઉં એ લઈને જાય એનો ટેક અવે. તો ઇટ ઇઝ નોટ રાઈટ કે જે સુખદેવ ગોસ્વામી જે ઈચ્છતા હતા કે જે પ્રભુપાદ ઈચ્છતા હતા એ પ્રોપર ટેક અવે નથી. તો એના માટે આપણે ડેફિનેટલી સ્પિરિચ્યુઅલ બોનાફાઇડ જે આપણા માસ્ટર હોય એની
માર્ગદર્શન હેઠળ આપણે આનો સ્ટડી કરવા જઈએ તો થોડુંક ડિસ્ટ્રેક્શન થી બચીને જે મોરલ જે કહેવાય ને કે મલાઈ એ લઈને આપણે આમાંથી નીકળીએ. બરાબર. તો આમાં એ પણ આગળ બધી જે સિદ્ધિઓ બતાવી અને આગળના જે ઉદ્યોગનું ઓપ્યુઅન્સ બતાવ્યું કે અંદર કેટલું બધું જાજરમાન વસ્તુ હોય છે. તો એનાથી આકર્ષાઈને માની લો કે કોઈને જવાનું થયું તો કેવી રીતે જઈ શકે છે? તો હા, જઈ શકે છે, કેમ કે એ તમે ત્યાં સુધી જે હઠયોગ કર્યો તો ત્યાં જઈ શકો છો. પણ એનું મતલબ ફાઇનલ તમારે શું એ બધું જયારે પતશે ત્યારે પાછું આવવું પડશે, કેમ કે મૃત્યુવકમાં જ્યાં સુધી હશે ત્યાં સુધી એમને ડેફિનેટલી પાછું આવવું જ પડશે. બરાબર. તો આ આધ્યાત્મિકવાદી જે હોય ને એ આવા બધા ઓપ્યુઅન્સીસ થી આકર્ષાતા નથી. બરાબર. અને એમને એક ટાઈમે એમનો પ્રોગ્રેસ એટલો થઈ જાય કે એમને અપ્રતિબંધિત એટલે એમને કોઈ પણ પ્રતિબંધ વિના આ બધા લોકમાં વિહરવાનો મોકો મળે છે. અત્યારે તમે જુઓ, અત્યારે જોતા હોય તો ન્યૂઝમાં કે સાયન્સે કેટલી પ્રગતિ કરી છે કે જસ્ટ બાજુના ગ્રહના કહેવાય ને ઉપગ્રહ કહેવાય કે એના મતલબ ચંદ્ર ગણીઓ કે આપણે માર્સ ગણીઓ કે હવે તો સન સુધી પણ એ બધું છે કે આપણું કે અહીંયા ને અહીંયા જ છે. આપણે જે 7 ઉપરના 7 ને નીચેના 7 આપણે એવી રીતે ગુરુવક 7માં જોતા હોઈએ છીએ, તો આપણે 7 નંબરમાં જે પેલું જે ગુરુવક છે ત્યાં આપણે ફરીએ છીએ. અને ત્યાં પણ જવું હોય તો શું જોઈએ કે મસ્ત મોટા ખર્ચા, મસ્ત મોટી એની પાછળનો એફર્ટ, મસ્ત મોટું એની પાછળનું રિસર્ચ. તો ત્યારે કોઈ આપણે શટલ બનાવીએ, શટલ બનાવીને સ્પેસ શટલ બનાવીને એમાં પછી રોકેટ એન્જિન આ તે એન્જિન બુસ્ટર રોકેટ સાથે જેટલું બધું લગાવીએ ત્યારે મતલબ પોસિબિલિટી બને ત્યારે એનું ટેસ્ટિંગ થાય. અને એ ટેસ્ટિંગમાં પણ કેવું કે 50-50% બધાની આંખો લગાવીને જ બેઠા હોય, બધા પ્રે કરતા હોય કે થઈ જાય. પણ એમાં 100% એવું ગેરંટેડ તો કાંઈ જ નહીં કે અહીંયાથી નીકળી તો જતું રહેવાનું. બરાબર. તો આ આપણે આને સિદ્ધિ તરીકે લેતા હોઈએ છીએ. પણ તમે એક વખત સ્પિરિચ્યુઅલી એડવાન્સમેન્ટમાં આવી જાઓ કે તમે સ્પિરિચ્યુઅલ તમારા સ્ક્રિપ્ચરના કોન્ટેક્ટમાં આવી જાઓ તો ખ્યાલ પડે કે આ બધું તો મતલબ નારદ મુનિ આપણે પરપટમાં લખ્યું છે, તો આ તો એમના માટે તો કાંઈ નથી આ. બરાબર. તો દુર્વાસા મુનિનું પણ એક્ઝામ્પલ આપ્યું છે, એમના માટે શું છે? કાંઈ નથી. આ યોગેશ્વરાણામ જે મહાન સંતો અને ભક્તોનું ગંતવ્ય સ્થાન કહ્યું છે, તો એ અંદરથી ત્રિલોક, આ 3 લોકમાંથી ઉપર નીચે બધે પણ આવતા જતા હોય છે. બરાબર. તો એક આ હતું. કેમ કે નારદ મુનિનું એક્ઝામ્પલ બેસ્ટ એના માટે છે કે એના માટે કોઈને પણ અહીંયા વ્યાસપીઠ પર બેસીને સમજાવતું હોય શ્લોક તો એમને કોઈને એક્ઝામ્પલ આપવાની જરૂર ના રહે કે નારદ મુનિએ ક્યારે આવી રીતે કર્યું હતું. બધાને ખ્યાલ છે. મતલબ કાંઈ પણ હોય તો અમે નારાયણ કરીને અહીંયાથી ત્યાં આ લોકમાંથી તે લોકમાં તમને જ્યાં પણ જવું હોય ત્યાં જઈ શકો. એ ક્યારે થાય કે જ્યારે ભક્તિ યોગમાં આગળ વધીને એ બધી જે ભૌતિક જે ઈચ્છાઓ એનો ત્યાગ કરે ત્યારે. બરાબર. તો એમના માટે મતલબ કહેવાય ને કે ઓલ કન્ટ્રી વિઝા છે, એ તમે ત્યાં જઈ શકો. એટલે આધ્યાત્મિક જે અધ્યાત્મ વેતા હોય ને મતલબ ઇવન એ લોકો ઉપર તો કરી શકે છે, આપણા જે ભૌતિક જગતમાં પણ આવી શકે છે. એ પણ કેવી રીતે કે આપણે બધા જે છીએ આપણને કેવું કે પ્રકૃતિના ગુણ આપણને ટચ કરી જાય, તો એ બધાનાથી અલિપ્ત રહીને પણ જે એમના સ્પિરિચ્યુઅલ ટાસ્ક હોય એ કમ્પ્લીટ કરી જાય છે. બરાબર. આપણે જોતા હોઈએ છીએ કે શિવ પ્રભુપાદ એક્ઝામ્પલ છે, બીજા પણ આપણા ગુરુ મહારાજ જે પણ બધા જે છે એ ડેફિનેટલી કોઈ પણ તો એ રીતે. અને આપણા ષડ ગોસ્વામી જોઈએ કે બીજા પણ આપણી પરંપરામાં જોઈએ તો બધા કમલ મંજરી કે આ તે કોઈ પણ અલગ અલગ રીતે આ દુનિયામાં આવેલા છે, આપણને અલગ અલગ રીતે શીખવેલું છે કે વોટ આર ડૂઝ એન્ડ વોટ આર ડોન્ટ એ બધું સમજાવીને ગયેલા છે. બરાબર. તો એ બધાથી આ અલિપ્ત રહે છે. બરાબર. અને યસ, એક એક્ઝામ્પલ દુર્વાસા મુનિનું પણ હતું. અને દુર્વાસા મુનિનું કહેવાય છે કે એક જ વર્ષમાં આખું ભૌતિક જગત અને અડધું કે મોટા ભાગનું આધ્યાત્મિક જગત પણ કવર કરી દીધું. એવું કોઈને રેફરન્સ યાદ છે ત્યારે? અમરીશ રાજા જોડે જયારે જેમનો એપિસોડ થયેલો ત્યારે શિવલોકમાં ગયા, બ્રહ્મલોકમાં ગયા અને વિષ્ણુ લોકમાં ગયા.
એટલે એમને માટે બી એ વોકિન જ હતું આ 3 લોકમાં જવાનું. યસ એક્ઝેક્ટલી. કે જયારે સુદર્શન ચક્ર પાછળ પડ્યું કે હવે શું કરવાનું, કે જયારે વૈષ્ણવ અપરાધ થઈ ગયો તો હવે શું કરવાનું, તો ત્યારે સુદર્શન ચક્ર ની આગળ એ આખું 1 વર્ષથી વધારે કે 1 વર્ષ સુધી બધા લોકમાં એમને ભ્રમણ કર્યું. તો આ ક્યારે પોસિબલ હોય આ બધી સિદ્ધિઓ થતી? તો આ બધી કથાઓમાંથી પણ નાના નાના રેફરન્સ આપીને પ્રભુપાદે બહુ સરસ રીતે સમજાવ્યું છે કે આપણી ચેતના, આપણી કોન્શિયસનેસ ને કેવી રીતે આપણે ગ્રો કરવી જોઈએ, આપણી ભક્તિવતાનું જે બીજ છે એને કેવી રીતે આપણે પોષણ આપવું જોઈએ, તો એ કેવી રીતે આપણને ઉછરીને આપણને સ્પિરિચ્યુઅલ એડવાન્સમેન્ટમાં હેલ્પ કરશે. તો 8:07 થઈ ગઈ છે. આમાં આપણે વિરામ લઈશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યઃ એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ પાદ કી જય. શ્રીમદ ભાગવતમ ગુરુદેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ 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 હરે હરે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. દંડવત પ્રણામ.